હેલો એવરીવન, વેલકમ ટુ માય ચેનલ. દોસ્તો, વેલેન્ટાઇન્સ ડે નજીક આવી રહ્યો છે, તો હું તમારી સાથે આજે 3 સ્પેશિયલ DIY શેર કરી રહી છું. વેલેન્ટાઇન્સ ડે ઉપર તમે તમારા કોઈ સંબંધ, દોસ્તને, ખાસ મિત્રને ગિફ્ટ પણ કરી શકો છો, એવો આ આઈડિયા છે. સૌપ્રથમ મેં વેસ્ટ કેન્ડલ લીધી અને એને ગરમ કરી અને આ કપની અંદર મેં એમાં મૂકી અને એક નાની કેન્ડલ કપ બનાવ્યો છે. ચાલો હવે આપણે એને સ્ટાર્ટ કરીને જોઈશું. બીજી કેન્ડલ છે એ અમે 4 વર્ષ પહેલાં નૈનીતાલ ફરવા ગયા હતા, ત્યાંથી મેં ખરીદી હતી. ત્યાં આગળ કેન્ડલનો ખૂબ મોટો બિઝનેસ ચાલે છે. ત્યાર પછી મારી પાસે આ વેસ્ટ પ્લાયવુડની શીટ હતી. એની ઉપર મેં વેસ્ટ ગિફ્ટ વોલપેપર લીધું છે, જે સેમ્પલનું હતું, જે સ્ટીક થાય એવું નહોતું, એટલે મેં ફેવિકોલથી સ્ટીક કરી અને હું DIY કરી રહી છું. સૌપ્રથમ મેં આની ઉપર મને કોઈ જેસો એપ્લાય કરવાની જરૂર ના લાગી, કારણ કે પેપર મોટી સાઇઝનું છે, એટલે મેં ડાયરેક્ટ ફેવિકોલ લગાવ્યો છે. વેલેન્ટાઇન્સ ડેની વાત થઈ રહી છે, પ્રેમની વાત થઈ રહી છે, તો મેં ફેવિકોલથી હાર્ટ બનાવ્યું. કેટલું નાજુક આ હાર્ટ હોય છે. એને આપણે આપણા પરિવાર, આપણા બાળકો, આપણું ફેમિલી, આપણા વડીલો બધા માટે સાચવીને રાખવાનું છે. દિલ બધા માટે વિશાળ હોવું જોઈએ, સહજ હોવું જોઈએ, પ્રેમ નિસ્વાર્થ હોવો જોઈએ. આજની પેઢી આ ક્યાં સમજે છે? પ્રેમ તો રાધા કૃષ્ણ જેવો હતો. કૃષ્ણ ભગવાને રાધાને સાચો પ્રેમ કર્યો. એના માટે એમના કુટુંબની આબરૂ ના જાય એટલે રાધાના વચન ઉપર કૃષ્ણએ રાધા સાથે લગ્ન પણ ના કર્યા. પ્રેમ એને કહેવાય. જુઓ, આ મારું એક DIY તૈયાર થઈ ગયું છે. આજુબાજુ પણ મેં ચોક કલરથી સેમ પેપર જેવો જ કલર કર્યો છે અને થોડું હાઇલાઇટ કરવા માટે મેં એની અંદર ગ્રીન કલરથી લીફ ને બધું પ્રિન્ટ કરી દીધું છે. એની ઉપર સેકન્ડ કોટ પણ હું બોર્ડર પર ચોક કલરથી કરીશ. આ ચોક કલર હું HCVCમાંથી 6 પ્રકારના શેડનું એક બોક્સ લાવી હતી. બધા જ ખૂબ લાઇટ કલર છે અને ખૂબ સારા કલર છે. ડોબરની હેલ્પથી હું આજુબાજુ બોર્ડર ઉપર કલર કરી રહી છું. આ DIY મારો ફર્સ્ટ પાર્ટ છે. હજી હું બીજા સેકન્ડ પાર્ટમાં પણ તમારી સાથે આવા DIY શેર કરીશ. આશા કરું છું તમને આ મારા DIY ગમશે. આને હું પાછળ હૂકની મદદથી વોલ પર હેંગિંગ કરી શકીશ, કોઈને ગિફ્ટ પણ આપી શકીશ. ચાલો હવે આપણે આપણા થર્ડ DIY બાજુ જઈશું. આ પણ મેં ખૂબ જૂની પ્લાયવુડની શીટ લીધી છે અને મેં સૌપ્રથમ બધા કટિંગ કરી અને સેટ કરી જોયું છે કે કેવી રીતે ડિઝાઇન સેટ થશે. આ પેરિસનું સીન છે. એક પેરિસનો ટાવર એમાં બતાવેલો છે, એક કાફેનો સીન છે અને ફ્લાવર છે. વેલેન્ટાઇન્સ ડે નજીક આવી રહ્યો છે, તો બધાના દિલમાં ખૂબ પ્રેમ જાગતો હોય છે અને ઘણા બધા પોતાના ખૂબ લવ વન એને એપ્રોચ કરવા, પ્રપોઝ કરવા માટે કંઈ ના કંઈ ટ્રાય કરી રહ્યા હોય છે. તો ચાલો આપણે પણ આવી રીતે આઈડિયા શેર કરી અને કોઈના દિલની વાત બીજા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ફેવિકોલની મદદથી આ પેપર મેં સ્ટીક કર્યા. થોડો ગેપ રહી ગયો છે, ત્યાં હું સેમ પેપર જેવો જ કલર કરી દઈશ.
આની પાછળ પણ હું હૂક લગાવી અને એને વોલ પર હેંગિંગ કરી શકાય એ રીતનું પાછળ હૂક લગાવી દઈશ. જો બંને મારા રેડી થઈ ગયા છે. બોર્ડર પર પણ મેં ચોક કલર કર્યો છે અને પોલ્કા ડોટ્સની મદદથી મેં આની પર ડોટ્સ પણ કર્યા છે. આશા કરું તમને આ મારું DIY પસંદ આવશે. અગર પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, મિત્રો સાથે શેર કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. સબસ્ક્રાઈબ માય ચેનલ એન્ડ વધુ વિડીયો જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરશો તો મારા નેક્સ્ટ વિડીયો પણ જોઈ શકશો. તમને એ મળી જશે નોટિફિકેશન. થોડી હવા લાગતી હતી એટલે મેં કેન્ડલ ફરી સ્ટાર્ટ કરી છે. આ રીતે મેં બોર્ડર ઉપર પણ ફિનિશિંગ કરી લીધું હતું અને મારા બંને DIY રેડી થઈ ગયા છે. ઓકે, બાય બાય. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.